विद्यार्थी मित्रों आल्फा एकेडमी में तमारुं स्वागत है। छेल्ला विडियो में आपणे प्रश्न नंबर 20 और प्रश्न नंबर 21 जोया। हवे आपणे प्रश्न नंबर 22 जोईए। प्रश्न नंबर 22 में शुं कहेवामां आवेलुं छे के उदाहरण 13 ना संदर्भ में आपणे पहेलो पेटा प्रश्न 22 नो शुं छे के नीचे आपेल कोष्टक पूरुं करो। तो एमां आपणे शुं छुं आपेलुं छे के पासा परनो सरवाळो अने संभावना। पासा परनो सरवाळो कई रीते मळे आपणने तो जुओ पासा पर मिनिमम सरवाळो केटलो होय 1 + 1 એટલે કેટલા થશે 2 એટલે મિનિમમ સરવાળો 2। એવી જ રીતે મહત્તમ સરવાળો કેટલો થશે 6 + 6 એટલે કેટલા થશે 12 એટલે મહત્તમ સરવાળો આપણને કેટલો મળશે 12 બરાબર। એના પરની સંભાવના આપણને શું શું આપેલું છે 1/36 5/36 અને 1/36। आ जे वच्चेनी संभावना है ये आपणे हमणां आगळ जोईए। पछी शुं कीधुं बीजामां के बीजा पेटा प्रश्न आपणे एवुं कीधुं छे के एक विद्यार्थी दलील करे छे के शक्य परिणामो 2 થી 12 छे बराबर। तेमांना प्रत्येकनी संभावना 1/11 छे। शुं आप आ दलील साथे सहमत छो? तमारा जवाबनुं समर्थन करो। तो आपणे आ बे प्रश्न जोईए। पहेला तो आपणे आ कोष्टक बनावता शीखीए। मैं आशा राखुं छुं के तमारी पासे चोपड़ी हशे बराबर। तो तमे कोष्टक ने खुल्लुं राखजो। तो आपणे हवे कोष्टक पूरता शीखीए। तो जो आपणे पहली लाइन में शुं आपेलुं छे के घटना पासा परनो सरवाळो केटलो होय 2 3 4 5 6 7 8 9 10 11 ने 12। तो जो आपणे ज्यारे बे वखत पासा उछाळीए बराबर त्यारे आपणे टोटल परिणाम केटला मळे 36। केम तो के जो पहेला पासामां 1 आवे बीजा पासामां 1 आवे। पहेलामां 1 आवे बीजामां 2 आवे। पहेलामां 1 बीजामां 3 एवी ज रीते 1 4 1 5 1 6 बराबर। आपणे पहेला पासामां शुं लखशुं पहेला खानामां पहेली वखत जे आवेलो होय ए नंबर ने बीजामां शुं लखशुं बीजी वखत जे आवेलो होय ए नंबर। एवी ज रीते बीजी वखत आपणे उछाळीए तो पहेला पासामां 2 आवे बीजामां 1 आवे बीजामां 2 आवे बेमां 2 आवे 2 3 2 4 एवी रीते केटला आपणे परिणाम मळशे 36 बराबर। हवे आपणे शुं कीधुं छे के पासा परनो घटना पासा परनो जे सरवाळो आवे केटलो आवे 2 आवे। तो आपणे आ जे 36 परिणाम छे एमांथी आपणे शोधीए के पासा पर केटला परिणाम एवा छे के जेनो सरवाळो केटलो थाय 2। तो आपणे आ परिणाम उपर जोईए तो जो 1 + 1 એટલે કેટલા થાય 2 એટલે આપણને કેટલા પરિણામ મળ્યા કે જેની અંદર સરવાળો કેટલો થતો હોય 2। તો આપણને એવું કેટલું પરિણામ મળ્યું 1 જ એટલે એની માટે સંભાવના કેટલી આવશે 1/છેદમાં આપણા ટોટલ પરિણામ કેટલા છે 36। કેમ આવું આવ્યું કારણ કે 2 સરવાળો આવે બરાબર એની માટે શક્ય પરિણામ કેટલું છે 1 અને ટોટલ પરિણામ કેટલા છે 36 તો 1/36। હવે આપણે જોઈએ 3। तो जो पासा परनो सरवाळो 3 होय बराबर एवा केटला परिणामो आपणने मळे तो जो 1 + 2 એટલે કેટલા થાય 3 2 + 1 એટલે કેટલા થાય 3 तो આપણને કેટલા શક્ય પરિણામ મળ્યા 2। तो जे पासा पर 3 આવે એની માટે સંભાવના કેટલી આવે 2/36। આ તમે જોડે જોડે કોષ્ટક પૂરતા જજો બરાબર। એવી જ રીતે આપણે જોઈએ 4 માટે તો જુઓ 4 ક્યાં આવે 1 + 3 એટલે કેટલા થાય 4 2 + 2 એટલે કેટલા થાય 4 3 + 1 એટલે કેટલા થાય 4 तो આપણે 4 આવે સરવાળો બરાબર એની માટે ટોટલ શક્ય પરિણામ કેટલા થયા 3 તે એ આપણે એની સંભાવના શું આવશે 3/36 બરાબર। એવી જ રીતે તમે જુઓ હવે તમે 5 માટે જોશો તો આપણે જુઓ એક આપણને વસ્તુ મળી ગઈ શું તો જો આપણે શું કરવાનું આવી ક્રોસ લાઈનમાં જોવાનું। તો જુઓ પહેલા આપણને શું મળ્યું 1 બરાબર પછી આપણે 2 અને 1 પછી આપણને શું મળ્યું 3 2 2 1 1 પછી એવી જ રીતે આપણે 5 સરવાળો હોય એટલે આપણને શું મળશે 4 1 3 2 2 3 ને 1 4। એવી જ રીતે આપણે જોઈએ 5 સરવાળા માટે 5 નહીં 6 સરવાળો 6 આવે એના માટે જોઈએ તો જુઓ 5 1 4 2 3 3 2 4 અને 1 5। એવી જ રીતે 7 આવે એની માટે જોઈએ 6 1 5 2 4 3 3 4 2 5 1 6। તો જુઓ આપણે ગોતીએ પહેલા તો 5 સરવાળો આવે બરાબર એને માટે આપણે શક્ય પરિણામો શોધીએ તો 5 સરવાળો ક્યાં આવે 4 1 એટલે 5 એટલે કેટલા પરિણામ છે 1 2 3 અને 4। તો 4 જે પરિણામ આવે એની માટે આપણે કેટલા શક્ય પરિણામ છે 4 તેનો જવાબ શું આવશે 4/36। એવી રીતે 6 માટે કેટલા પરિણામ મળ્યા આપણને 1 2 3 4 5 એટલે એનો જવાબ કેટલો આવશે 5/36। પછી 7 માટે કેટલા મળ્યા આપણને 1 2 3 4 5 6 એટલે એની માટે કેટલા મળ્યા 6 6/36। એવી રીતે 8 માટે કેટલા મળશે 1 2 3 4 5 તો એનો જવાબ કેટલો આવશે 5/36। એવી રીતે 9 માટે કેટલા આવશે 4/36। 10 માટે 3/36। 11 માટે 2/36 ને 12 માટે 1/36। ખબર પડી વિદ્યાર્થી મિત્રો? તો જે આ કોષ્ટક છે એમાં આપણને એક વસ્તુ કોમન જોવા મળી જે આપણે શીખીએ। તો તમે આ કોષ્ટક પૂરું કરી લીધું છે એવી હું આશા રાખું છું બરાબર।
તો જુઓ હવે આ કોષ્ટકમાં આપણને એક વસ્તુ શું સરખી જોવા મળી તો જુઓ તમે 2 માટે 1 3 માટે 2 એવી રીતે તમે જુઓ 1 2 3 4 5 6 એવી રીતે 6 સુધી વધારવાના પછી શું કરવાનું 5 4 3 2 1 તો જુઓ આપણને સિમ્પલ રીતે આપણને ખબર પડી ગઈ જ્યારે પણ આવું પાસા માટેનો સરવાળો આવે એટલે આપણે શું કરવાનું 2 થી 12 સુધીના નંબર લખી દેવાના પછી શું કરવાનું 1 2 3 4 5 6 5 4 3 2 1 છેદમાં કેટલા લખી દેવાનું 36 36 36 36 બરાબર છે બધાના છેદમાં કેટલા આવશે 36 તો આપણને સહેલી રીત ખબર પડી ગઈ જ્યારે પણ બે પાસા ઉછાળવાની વાત કરવામાં આવે બરાબર એનો સરવાળાની સંભાવના શોધવાની આવે એટલે આપણે કઈ રીતે સંભાવના શોધવાની શક્ય પરિણામ કેટલા મળે 1 2 3 4 5 6 5 4 3 2 1 અને આપણે છેદમાં કેટલા આવશે ટોટલ પરિણામ કેટલા હોય 36 એટલે બધાના છેદમાં 36 બરાબર છે હવે જો આપણને બીજામાં શું કીધું છે કે એક વિદ્યાર્થી દલીલ કરે છે કે 11 શક્ય પરિણામો છે બરાબર એમાં કેટલા સરવાળો આવે છે 2 3 4 5 6 7 8 9 10 11 12 બરાબર તેમાં પ્રત્યેકની સંભાવના 1/11 છે બરાબર એટલે કે બધાની જે સંભાવના છે એ કેટલી છે 1/11 છે તો આપણે શું આ દલીલ સાથે સહેમત છીએ નહીં કેમ તો જુઓ આપણે આ આગળ જ કોષ્ટક દોર્યું એની માટે જુઓ 2 માટે 1/36 છે 3 માટે 2/36 છે 4 માટે 3/36 છે બરાબર તો જુઓ બધા માટે કેવું આવે છે અલગ અલગ આવે છે સરવાળો બધા માટે સરખો નથી એટલે કે આ જે વસ્તુ છે એ કેવી છે ખોટી છે એનો મતલબ શું છે કે જે આ જે 11 પરિણામો છે એ સમસંભવી છે નહીં ખબર પડે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 22 માં બરાબર આ તમે જાતે લખી દેજો શું તો કે આપણે સહેમત નથી એટલે કે આપણે શું લખી દેવાનું નહીં અને આપણે સમર્થનમાં જવાબ શું આપવાનો છે કે આ જે 11 પરિણામો છે એ સમસંભવી પરિણામો નથી ખબર પડી હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 23 તો જો આપણને આ પ્રશ્નમાં શું કહેવામાં આવેલું છે કે એક રમતમાં 1 રૂપિયાના સિક્કાને 3 વખત ઉછાળવાનો છે અને તેના પરિણામને દરેક વખત નોંધવામાં આવે જો તમામ વખત ઉછાળતા સરખું પરિણામ મળે એટલે કે 3 વખત છાપ અથવા 3 વખત કાંટ હોય તો હરીફ રમત જીતી જાય અન્યથા હરીફ હારી જાય બરાબર તો હરીફ રમત હારે તેની સંભાવનાની ગણતરી કરો તો જુઓ પ્રશ્નમાં આપણને ઘટના શું કીધી છે કે એક રમતમાં રૂપિયાના સિક્કાને કેટલી વાર ઉછાળવામાં આવે 3 વખત ઉછાળવામાં આવે 3 વખત ઉછાળવામાં આવે બરાબર તો એની માટે શક્ય પરિણામો કેટલા તો એની પહેલા આપણે 2 વખત સિક્કો ઉછાળવામાં આવે છે એની માટે આપણે શક્ય પરિણામો મેળવી લઈએ બરાબર જો આ પ્રશ્નથી એ અલગ છે બરાબર એટલે આપણે નોટ કરીને લખી દઈએ નોટ 2 વખત સિક્કાને ઉછાળતા શક્ય પરિણામ આ જે વસ્તુ છે એ તમને ક્યાં કામ આવશે MCQ માં બરાબર તો 2 વખત સિક્કો ઉછાળો એટલે જો આપણે શક્ય પરિણામ કેટલા થાય એટલે 2 વખત કાં તો આપણને છાપ મળે એટલે H એક વખત પહેલી વખત છાપ મળે બીજી વખત કાટ મળે અથવા તો પહેલી વખત કાટ મળે બીજી વખત છાપ મળે અથવા તો 2 વખત કાટ મળે તો આપણે જ્યારે 2 વખત સિક્કાને ઉછાળીએ ત્યારે આપણને ટોટલ કેટલા પરિણામ મળે 4 બરાબર છે પછી સંભાવના આપણે કઈ રીતે ગોતવાની તો આપણને જે રીતે પૂછેલું હોય બરાબર એ પ્રમાણે આપણે જવાનું પણ આપણે શક્ય પરિણામ કેટલા આવશે કે જ્યારે 2 વખત સિક્કો ઉછાળે બરાબર ત્યારે ટોટલ પરિણામ કેટલા જાય 4 મળે કે કાં તો 2 વખત છાપ મળે કાં તો 2 વખત કાટ મળે છાપ મળે કાટ મળે કાટ મળે છાપ મળે બરાબર એવી જ રીતે આપણે કેટલી વખત અહીંયા ઉછાળવાનું છે 3 વખત તો 3 વખત આપણે ઉછાળીએ ત્યારે આપણને કેટલા પરિણામ મળે એ આપણે જોઈએ એટલે આપણે 3 વખત માટે લખીએ તો જો આપણે પહેલા લખી દઈએ 4 વખત આપણને પહેલા છાપ મળે છે બરાબર અને 4 વખત આપણને કાટ મળે છે એ આપણે આ બાજુ લખીએ બરાબર હવે આપણને શું મળે છે 2 વખત છાપ 2 વખત કાટ મળે એટલે કે પહેલા 2 વખત આપણે છાપ લઈ લઈએ 2 વખત આપણને કાટ મળે એવી જ રીતે અહીંયા તે 2 વખત આપણને શું મળે છાપ મળે અને 2 વખત આપણને શું મળે કાટ મળે હવે આપણે ત્રીજા પરિણામમાં શું લખ્યું છાપ મળે કાટ મળે છાપ મળે કાટ મળે છાપ મળે કાટ મળે છાપ મળે કાટ મળે જુઓ આ જે 8 પરિણામ છે 8 એ 8 કેવા છે અલગ જુઓ આ જે પહેલું પરિણામ છે એનો મતલબ શું આપણને 3 વખત શું મળે છાપ મળે બીજું પરિણામ છે એનો મતલબ શું પહેલી 2 વખત આપણને છાપ મળે પણ ત્રીજી વખત શું મળે કાટ મળે એવી જ રીતે ત્રીજું પરિણામ છે એનો મતલબ શું પહેલી વખત છાપ બીજી વખત કાટ ત્રીજી વખત છાપ ચોથા પરિણામનો મતલબ શું છે પહેલા છાપ પછી કાટ કાટ એવી જ રીતે પાંચમામાં કાટ છાપ છાપ છઠ્ઠામાં કાટ છાપ કાટ સાતમામાં કાટ કાટ છાપ અને આઠમામાં કાટ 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 બરાબર છે હવે આપણે જુઓ હવે આપણે પ્રશ્નનો ઉકેલ મેળવીએ હવે આપણને જે પૂછેલું છે એના માટે આપણે લખીએ તો જુઓ હવે આપણે શું કરીએ
તો ઉકેલ મેળવીએ। ઉકેલ મેળવવા માટે સૌપ્રથમ આપણે શું કરીએ, ઘટનાને ધારી લઈએ। એટલે કે ધારો કે ઘટના એ, ઘટના એમાં શું કીધું છે, આપણને પૂછ્યું છે કે હરીફ રમત હારે તેની સંભાવના ગણો। એટલે કે ઘટના એ આપણે શું કહી દઈએ કે હનીફ છે બરાબર એ રમત હારી ગયો હોય, તો જે હનીફ છે એ રમત હારે એની માટે શક્ય પરિણામ કેટલા, તો આપણે હરીફ રમત ક્યારે હારે છે, જ્યારે એને 3 છાપ અથવા તો 3 કાટ ન મળે ત્યારે, બરાબર। હનીફ ક્યારે હારે છે કે જ્યારે તેને 3 છાપ અથવા તો 3 કાટ ન મળે ત્યારે। તો આપણા શક્ય પરિણામ કેટલા થશે, શક્ય પરિણામ આપણા કેટલા થશે, જો આપણને બધી વખત છાપ અથવા બધી વખત કાટ કેટલી વખત મળ્યા, 2 વખત, બરાબર। તો શક્ય આપણે જ્યારે હરીફ હારે એવું ક્યારે ન બને, આ 6 કેસમાં, બરાબર। તો આપણા શક્ય પરિણામ કેટલા થશે, 6। તો અહીંયા આપણે શક્ય પરિણામ કેટલા લખી દઈએ, 6, બરાબર। હવે આપણે શું લખીએ, કુલ પરિણામ। તો કુલ પરિણામ આપણે કેટલા છે, જ્યારે 3 વખત સિક્કો ઉછાળવામાં આવે એટલે આપણને કુલ પરિણામ કેટલા મળે, 8, બરાબર છે। હવે આપણને પૂછવું છે, હવે આપણે ઘટના એની સંભાવના શોધીએ। તો ઘટના એની સંભાવના એટલે શું લખાય, P of A બરાબર શું કહેવાય, શક્ય પરિણામ છેદમાં કુલ પરિણામ। તો જો શક્ય પરિણામ કેટલા છે, 6 છેદમાં કુલ પરિણામ કેટલા છે, 8। તો આનો જવાબ શું આવશે, 3/4। ખબર પડી વિદ્યાર્થી મિત્રો? જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ જોડે શેર કરો કે જેથી એ પણ આ વિડીયોનો લાભ લઈ શકે, તથા તમે અમારી ચેનલને હજુ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો અને લાઈક કરી દેજો આ વિડીયો।